હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમી માટે રોઝ આઈસ્ક્રીમ, જે ફક્ત 4 જ વસ્તુનો યુઝ કરીને તમે 5 જ મિનિટમાં બનાવી શકો છો। આ એકદમ રિફ્રેશિંગ ફિલિંગ આપનારો અને ખાતા જ શરીરમાં ઠંડક કરી દેનારો આઈસ્ક્રીમ છે। એકદમ ક્રીમી અને ટેસ્ટી રોઝ આઈસ્ક્રીમ છે, જેને એકવાર બનાવીને ખાશો તો તમે ખાતા જ રહી જશો, એની હું ગેરંટી આપું છું। ઘરમાં દરેકને આ આઈસ્ક્રીમ ખૂબ જ પસંદ આવશે, તો ઉનાળામાં તમે આને ચોક્કસથી એક વખત ટ્રાય કરજો। આ આઈસ્ક્રીમને તમે રોઝ ફાલુદો, રોઝ લસ્સી કે રોઝ મિલ્કશેક બનાવવામાં પણ યુઝ કરી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી ઠંડી વ્હીપિંગ ક્રીમ ઉમેરી દઈશું। ગ્રામમાં આ 100 ગ્રામ જેટલી વ્હીપિંગ ક્રીમ છે। અહીંયા મેં રીચની સન વ્હીપ લીધી છે, એની જગ્યાએ તમે અમૂલની ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો। હવે આપણે આ રીતના ઇલેક્ટ્રિક હેન્ડ બીટરથી જ્યાં સુધી એ સોફ્ટ પીક ફોર્મમાં ના આવે ત્યાં સુધી એને ફેટવાની છે, એટલે કે ક્રીમ આપણી સહેજ ગાળી ના થાય ત્યાં સુધી આપણે 1 થી 1.5 મિનિટ માટે સ્લો સ્પીડ ઉપર એને ફેંટીશું। તો 1 થી 1.5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી જે ક્રીમ છે એ સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે, એટલે કે થોડીક ગાળી થઈ ગઈ છે। તો હવે આપણે એની અંદર 3 ટેબલ સ્પૂન એટલે કે 3 મોટી ચમચી જેટલું રોઝ સિરપ ઉમેરી દઈશું। હવે એની અંદર આપણે 1/4 કપ એટલે કે 50 ml જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરી દઈશું, જેની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર બતાવેલી છે। ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ। તમે ચાહો તો આની જગ્યાએ 1/3 કપ જેટલી દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો, પણ કન્ડેન્સ મિલ્કથી આઈસ્ક્રીમ વધારે ટેસ્ટી અને ક્રીમી બને છે। તો હવે બસ 10 સેકન્ડ માટે આપણે એને મિક્સ કરીશું। આપણે એને ફેંટવાનું નથી, બસ 10 સેકન્ડ માટે જ મેં એને મિક્સ કર્યું છે। હવે આની અંદર આપણે 2 થી 3 ટીપા જેટલો લિક્વિડ પિંક ફૂડ કલર ઉમેરીશું અને એને ફરીથી આપણે 5 થી 10 સેકન્ડ માટે બીટરથી મિક્સ કરી લઈશું। તો આ રીતે બીટરથી એક વખત મિક્સ કરી લીધા પછી હવે આપણે એક સ્પેચ્યુલાની મદદથી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ। આ જે છે આપણું રોઝ આઈસ્ક્રીમનું મિશ્રણ બનીને તૈયાર છે। ફક્ત 5 જ મિનિટમાં આ મિશ્રણ બની ગયું છે। હવે આની અંદર આપણે 1 ચમચી જેટલી ફ્રેશ ગુલાબની પાંખડી ઉમેરી દઈશું। ગુલાબની જે પાંખડી છે એને મેં કાતરથી ઝીણી ઝીણી સમારી લીધી છે, અને આ ટોટલી ઓપ્શનલ છે। જો તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો। તો બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એને એક પ્લાસ્ટિકના કન્ટેનરમાં ભરી લઈશું અને 7 થી 8 કલાક માટે આપણે ફ્રીઝરમાં એને સેટ કરવા માટે મૂકી દઈશું। આનાથી પહેલાં મેં બ્લેક કરન્ટ, મેંગો, વેનીલા, ચોકલેટ જેવા ઘણા બધા આઈસ્ક્રીમ, ઘણા બધા મિલ્કશેક, લસ્સી, ઘણી બધી સમર રેસીપી અપલોડ કરેલી છે, બધી જ તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો। તો સ્પેચ્યુલાની મદદથી આ રીતે ફેલાવીને એને ઇવન કરી લઈશું અને હવે આપણે એને ઝીણા સમારેલા પિસ્તા અને થોડીક તાજા ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરી લઈશું, જેથી આઈસ્ક્રીમ દેખાવમાં પણ સુંદર લાગે। તો હવે આપણે એને ફ્રીઝરમાં જામવા માટે મૂકી દઈએ। સાત થી 8 કલાક પછી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ થઈ ગયો છે। તો આપણે એક સ્કૂપરની મદદથી એને બહાર કાઢી લઈએ। તમે જોઈ શકો છો કે કેટલો ક્રીમી આઈસ્ક્રીમ બન્યો છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે। એક વખત તમે એને બનાવશો તો બીજી વાર ચોક્કસ તમે એને બનાવશો। તો આને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। બધો જ આઈસ્ક્રીમ આપણે આ જ રીતે સ્કૂપ કરીને કાઢી લઈશું। તો આને પણ આપણે પ્લેટમાં મૂકી દઈએ। તો અહીંયા બધો જ આઈસ્ક્રીમ મેં સર્વ કર્યો છે। હવે એને આપણે ઝીણા સમારેલા પિસ્તા અને સૂકા ગુલાબની પાંખડી મૂકીને ગાર્નિશ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।